नमस्कार विद्यार्थी मित्रों, घणा बधा लोकोना मेसेज आवे छे के सर अमारे पास थवा माटे केटला मार्क्स जोईए। यार वेरी सिम्पल, 80 मार्क्स नी एक्जाम छे तो 26 मार्क्स जोईए। पण केटला बधा मेसेज आव्या छे, घणा लोकोने तो चेट मां पूछे छे, रिप्लाय आपीए छे के भाई 80 मांथी तमारे 26 मार्क्स लावाना छे। तो के साहेब अमे रिपीटर छीए, स्कूल मांथी अमने कंई मळवानुं नथी, तो केवी रीते अमारे 33 लावाना छे, शुं करवानुं? त्यां रिप्लाय मळी जाय छे, पाछो फोन करशे, आत्मान शांति ना थाय एटले। लो बोलो, हवे याद राखो, तमने प्रॉपर समझावी दऊ छो बच्चों, 80 मार्क्स नी एग्जाम होय ने तो तमारा लोकोए 26 मार्क्स लावाना होय। हवे तमे मने पहला ए बताओ कि तमारी एग्जाम 80 नी आवानी के 100 आवानी? तो अमुक तो कहे साहब ए खबर हो तो हूँ काम हतुं। तो तमारी एग्जाम 80 मार्क्स नी छे, कन्फर्म 110% श्योर। हवे तमारुं जे 80 मार्क्स नुं जे पेपर आवशे एमांथी तमारे पास थवा माटे 26 मार्क्स लावाना होय। हवे कोई कहेशे साहेब मैं तो पहला ही आपी थी, એમાં મારે તો લોચા થયા હતા। જો ભાઈ તમે બીજી વાર એક્ઝામ આપી, મતલબ માર્ચમાં હમણાં જે એક્ઝામ આપી એમાં તમે રિપીટર વિદ્યાર્થી તરીકે આપી હશે, તમારી માર્કશીટની અંદર 100માંથી માર્ક્સ લખેલા આવ્યા હશે। તો એ કેવી રીતે લખેલા આવે એ સમજાવું તમને, જરા જુઓ। તમે લોકો જ્યારે 80 માર્ક્સની એક્ઝામ આપો છો તો 26 એ પાસ। હવે તમારા 80માંથી એક્ઝામ આપી માની લો કે 26 માર્ક્સ આવ્યા, તો માર્કશીટમાં કેટલા લખેલા આવશે? 26 નહીં લખેલા આવે, એ કેટલા આવશે સમજાવું જુઓ। તો એને કન્વર્ટ કરવાના 100ની અંદર, ધ્યાનથી સમજી લેજો। હવે અહીંયા તમારા આ માર્ક્સનો ચોકડી ગુણાકાર થશે કે 80માંથી 26, તો 100 એ કેટલા? તો અહીંયા 26 × 100 અને ભાગાકાર આવશે કેટલા? 80। આ 0 0 કેન્સલ થઈ જશે। હવે અહીંયા ઉડાડો તો આ 5 × 2 = 10 થાય, તો હજી અહીંયા વધશે 4, આ થશે 13 × 2 = 26, તો હજી અહીંયા આવશે 2, તો આ કેટલા થઈ ગયા? તો 13 × 5 = 65 થાય, ભાગ્યા 2 થશે તો 32 × 2 = 64 થાય, તો અહીંયા થઈ જશે 32.5, એટલે આને લગભગ 33 કહેવાય। એટલે કે જો તમે લોકો બેટા 80માંથી 26 માર્ક્સ લાવો છો તો તમારી માર્કશીટની અંદર 33 લખેલા આવશે, નહીં કે 26। ઓકે, હવે તમને એમ થાય કે સાહેબ મેં તો થોડી સારી મહેનત કરી છે, મારે 30 આવી ગયા, તો માર્કશીટમાં કેટલા લખેલા આવશે? તો એનું કેલ્ક્યુલેશન આપી દઉં, જુઓ કે અહીંયા 80 છે, 80માંથી તમે લાવો છો 30, રેડી? તો 100માંથી કેટલા લખેલા આવશે? તો જરા જોઈ લો, અહીંયા 30 × 100 થશે અને ભાગ્યા કેટલા કરવાના? 80। હવે આ 0 કેન્સલ થશે, 5 × 2 = 10 આવશે, એટલે 4 વધશે, નારાય થશે 15, અને અહીંયા વધશે હજી 2, તો 15 × 5 કેટલા થાય? તો કે 75, અને હજી આવશે 2। હવે આના અડધા કરવાના રહ્યા તો કેટલા આવશે સોચો હેડો, તો અહીંયા થશે 3 × 2 = 6, અહીંયા વધશે 1, 15 થશે 37.5, સમથિંગ 38 માર્ક્સ તમારા આવશે। હા, 5 માર્ક્સ વધી ગયા ને, તમારા લાવવાના કેટલા હતા? 33, જ્યારે તમારા આવે છે કેટલા? 38। આવી રીતે તમારું કેલ્ક્યુલેશન થશે। કોઈ એમ થાય કે સાહેબ મેં તો સારી મહેનત કરીને 40 આવે, તો માર્કશીટમાં 50 લખેલા આવશે, કેમ ખબર? કારણ કે તમે 80ના અડધા લાયા છે, તો તમારે માર્કશીટમાં 100ના અડધા લખેલા આવશે। આવી રીતે તમે લોકો 26 માર્ક્સે પાસ થશો। સો પ્લીઝ, જે તમને કેલ્ક્યુલેશન મેં કરી આપ્યું છે, બેઝિક એન્ડ સ્ટાન્ડર્ડના બંનેના વિડીયો આપી દીધા છે, અને સાયન્સનો વિડીયો પણ હજી હું અપલોડ કરીશ, અને વિશેષ ઇન્ફોર્મેશન કે આવતીકાલે, એટલે કે આજે હું વિડીયો બનાવી રહ્યો છું શનિવારે, આવતીકાલે રવિવાર છે, તમારું સોમ મંગળવારે એક્ઝામ છે મેથ સ્ટાન્ડર્ડ એન્ડ બેઝિકની અલગ અલગ, તો એની અંદર તમને હેલ્પ માટે હું લગભગ 15 થી 20 માર્ક્સની તૈયારી લાઈવમાં કરાવવાનો છું। સો પ્લીઝ, તમે અગર એક રિપીટર વિદ્યાર્થી છો તો પ્લીઝ હાજર રહેજો, અને આપણે મળીએ છીએ લાઈવ વિડીયોની અંદર। થેન્ક યુ સો મચ, બાય બાય।